हेलो फ्रेंड, लास्ट लेक्चर की अंदर अपने बे समतल छेद माथी अने जे आपेली शरत ने आधार तीजू समतल शोधवानी वात आपणे थई बराबर। बे समतल ने लेमडा नी साथे जोड़वाना तमारो एक क्वेश्चन सारो एवो छे आईएमपी प्रकारनो समतल एक्स प्लस वाई प्लस जेड इक्वल टू वन। बीजो समतल छे पांच नी छेद छेद शब्द आईशुं माथी पसार थता समतल ने लंब। आ समतल जे मळवानुं छे आ समतल ने केवुं छे लंब छे तो लंबवाळी तमने खबर है बंनेनो डॉट शुं थाय जीरो थाय तेनी मददथी लेमडा आपणे शोधी नाखीशुं बराबर। तो सौथी पहेला तो मागेल समतल समतल तो एक्स वाय झेड माइनस वन प्लस लेमडा बे एक्स त्रण वाय फोर झेड पांच बराबर जीरो छे। आ समतल जे आपेल समतल ने आ समतल ने लंब छे जे एक्स माइनस वाय प्लस झेड बराबर जीरो ने लंब छे। लंब हो तो बने समतल दिशा में गुणोत्तर कहो थाय जीरो माटे बने समतल नी अथवा बने समतल ना अभिलंब नो गुणाकार अभिलंब नो अंतः गुणाकार डॉट प्रोडक्ट डॉट प्रोडक्ट जीरो बने क्लियर। तो सौथी पहेला आपणे आनो मारे एक्स वाई जेड नो सहगुणक काढवो पड़शे तो माटे पहेला आ समतलमां तो सादृपकी है डायरेक्ट हुं अहींया लखुं छुं। चलो जो अहींया काढे आमांथी अने आमांथी एक्स कॉमन काढी लेवानो एक्स कॉमन तो आनो सहगुणक एक अने आनो टू लेमडा प्लस ए प्रमाणे वाय तो अहींयाथी एक અને અહીંયાથી ત્રણ લેમડા એ પ્રમાણે અહીંયા કાઢે ઝેડ બરાબર તો ઝેડ અહીંથી એક અહીંયાથી ચાર લેમડા અને માઇનસ વન માઇનસ પાંચ લેમડા ઇઝ ઇક્વલ ટુ આ આપણું સમીકરણ હતી આપણે હવે તમને ખબર પડી કે આ અને આનો અભિલંબ માટે આનો અભિલંબ બરાબર એટલે કે એન વન ઇઝ ઇક્વલ ટુ वन प्लस टू लेमड़ा आई कैरेट वन प्लस थ्री लेमड़ा जे कैरेट एक्स वाई जेड ना सहगुणक एटले अभिलंब ए प्रमाणे अने प्लस वन प्लस चार लेमड़ा के क्लियर। तो आपने मळ्यो ए प्रमाणे एम टू माटे एम टू एट के आप समतल तो ये बात है आना आप एम टू लखीश आगे बराबर तो एक माइनस एक एक तो आई कैरेट जे कैरेट अने के कैरेट अपने खबर है तो बने डॉट प्रोडक्ट शू बने जीरो बने तो माटे एम वन डॉट एम टू बराबर जीरो तो माटे चलो आ रीते तुम लखी सको एक साथ गुणाकार एटले वन प्लस लेमडा पछी माइनस माइनस वन माइनस थ्री लेमडा बराबर अने फरी पाछू वन प्लस फरी पाछू वन प्लस चार लेमडा जीरो पहला साथे पहेलानो गुणाकार बीजा साथे बीजानो गुणाकार बीजा साथे ત્રીજાનો ગુણાકાર ડોટ પ્રોડક્ટ જીરો આની મદદથી પણ લેમડા શોધીએ તો અહીંયા ગાડે એક અને એક કેન્સલ થઈ એક વધ્યો બરાબર લેમડા માટે ચાર ને બે છો વત્તા ત્રણ લેમડા ઇઝ ઇક્વલ ટુ ઝીરો દેર ફોર લેમડા માઇનસ વન બાય હવે તો કામ સિમ્પલ થઈ ગયું હવે શું કરવાનું આ લેમડાની કિંમત વન બાય થ્રી મળી એની અંદર શું કરીએ મૂકી દઈએ તો માટે માગે સમતલ એક્સ વાય ઝેડ एक्स प्लस वाई प्लस जेड माइनस वन माइनस वन थर्ड
2x 3y 4z 5 is equal to 3x 3y 4z 5 3x 3y 3z minus 3 minus 2x 3y minus 4z 5 is equal to 0 clear तो अब ध्यान में आपको साथ रखो तो यहाँ गाड़े अबे मारा नहीं जरूर नहीं थी तो यहाँ गाड़े खड़ी ना को मारे संतन मारे जरूर नहीं थी ओके तो यहाँ गाड़े साथ रखो आपको अपने कैंसल लोगो तो यहाँ गाड़े यार वाई एम वाई ओर कैंसल जेड तो माइनस जेड अने माइनस त्रम अने यहाँ गाड़े प्लस इधर तो प्लस बी जीरो तो आगेलो शू है समतल होई शके चलो एना पछीना टॉपिक छे नवो बे समतल वच्चे नो खूणो जेटला जेटला नवा सूत्रो आवे याद राखता जाओ परिस्थिति समझवानी के बीजू कशु नथी तमे जो गणतरी तो कोई विशेष होती नथी आमां खाली सूत्र करू एना माटे बारंबार वाचवा वाचो थिअरी तो भाषा ने एक बे डाला अंतर आवे ओके समतल वच्चे नो खूणो तो बे समतल वच्चे ना आपेला होय बराबर तो समतल वच्चे नो खूणो एटले शू बेने समतल ना अभिलंब वच्चे नो खूणो बे समतल वच्चे नो खूणो नो मतलब थाय बे समतल वच्चे नो खूणो एटले के बन्ने समतल ना अभिलंब वच्चे नो आ एक शब्द याद राखो एटले सूत्र ऑटोमेटिक आवडी जाय अभिलंब વચ્ચેનો ખૂણો બરાબર મતલબ ખબર છે અભિલંબ એ એક્ચ્યુઅલી શું છે બંને એક રેખા છે તો તમને ખબર છે જેમ કે ધારો કે મારી પાસે કોઈ બે સમતલો છે તો ધારો કે આ કોઈ એક સમતલ છે બરાબર બીજું કોઈ એક સમતલ છે અહીંયા ગાડે હવે આ સમતલનો અભિલંબ અને આ સમતલનો અભિલંબ તો બંને વચ્ચેનો ખૂણો अपनी समतलो चाहे गमे ते स्वरूप तो सौ समतल शू ले अभिलंब शू अभिलंब ले एक्स वाई जेड ना सा गुणक ली लेना वच्चे खूण तो बे समतल वच्चे खूण बे समतल वच्चे खूण एटले कॉस थीटा इज इक्वल टू बे रेखा रेखा माटे नुं जे सूत्र हतुं ते बे रेखा ना खूणा में लघुकोण लेवानो होय लघुकोण लेवानो होय એનો મતલબ શું થઈ જાય એનું એક એન વન ડોટ એન ટુ અહીંયા ગાડે અને છેદમાં એન વન નું માન અને એન ટુ નું માન ક્લિયર તમારા કરવાનો મતલબ શું કે રેખા રેખાના ખૂણા હંમેશા લઘુ બે રેખા પરસ્પર છેદવાથી બનતા ચાર ખૂણાઓ પૈકી જે લઘુ કોણ હોય એને બે રેખા ચરણ લઘુ કોણ માને પ્રથમ ચરણ કિંમત વાંચવી કેવી હોય ધન હોવી જોઈએ બરાબર બીજો અહીંયા ગાડે જો થીટાની કિંમત અહીંયા ગાડે ઝીરો મળે એટલે કોસ થીટા ઝીરો મળે તો તેમના વચ્ચેના ખૂણાનું માપ થીટા શું બને પાય બાય ટુ એટલે કે ન્યુ બને એ જ લઘુ પણ પરસ્પર લંબ થઈ જાય બરાબર છે તો અહીંયા ગાડે એને કિંમત જો એક મળે અહીંયા ગાડે તો બંને કેવા હોય સમાન હોય બરાબર છે તો એ રીતે તમે એને શોધી શકો છો એટલે કે 180 નો ખૂણો બનાવે બંને વચ્ચે અહીંયા ગાડે બરાબર 180 આપણે લઈએ કે પાય પ્લસ હોય તો ઝીરો તો બીજાને સમાંતર હોય એ બીજાને કેવા હોય તે સમાંતર હોય ક્લિયર તો અમારી રીતે આપણે એને ખૂણો એટલે જે જૂનું હતું ખૂણો મને શું કે નવું હજે શીખવાનું નથી ક્લિયર તો એના પછીના જે ક્વેશ્ચન છે જોઈ લઈએ જો આપણે એના રિલેટેડ ક્વેશ્ચન છે क्वेश्चन नंबर 12 समतल ना सदिश समीकरण अपन आपेला छे तो તેમના વચ્ચેનો ખૂણો શોધો ચલો સમતલની વચ્ચેનો ખૂણો એટલે શું તેમના અભિલંબ વચ્ચેનો ખૂણો
एडवर्स अंतर अपनी पास है इसे अगर आई लेकिन लेकिन तो ये अंदर क्या रो इतने के आ सूत्र है मुझे तो लाखों संतरों ना और इस संतरों समीकरण सो आर बार एन इज इक्वल टू बी मतलब के ए इनटू एन ए जो पसार जो बिंदु अने अभिलंब तीन साथे कंपेयर करते हैं तो चित्र यहाँ आई जाए आज भी साथे जोड़ा रूप तो है आर मतलब एक्स वाई जेड ना सब गुणा बराबर बनने सो रूप याद रखो ना बराबर प्लस टू जे थ्री के ये प्रमाण दिया संतर माटे नो एनो अभिलंब इतने के थ्री आई के थ्री जे के आई के बराबर इतना बच्चे नो कौन हो और थीटा सूत्र है से एन वन डॉट एन टू सदिश छेद में एन वन नु परिमाण अने एन टू नु परिमाण क्लियर तो आ जाए छे जो गुणाकार करता चलो पहला साथे पहला गुणाकार बे त्रण दो गुणाकार लखवाना त्रण दो छ माइनस छ अने माइनस पंदर क्लियर छेद में एम नो मान तो पहला नो मान बे चार चार अने नौ चार वत्ता चार वत्ता नौ बराबर ये प्रमाण नीचे नौ वत्ता नौ नौ वत्ता नौ पांच नौ वर्ग पच्चीस तो जो अहीं आगळ तो छ अने छ उड़ेवाला है तो बाकी शू वच्चे अहीं आगळ तमे जोई शको अहीं आगळ बाकी शू वच्चे पंदर कॉस थीटा पंदर प्लस एट लेवाना नीचे नौ अने तेर अने सत्तर अने गुणिया नौ नौ चलो अठार अठार तेवीस बराबर है तो अहीं आगळ नौ नौ अठार नौ पांच तेर दीपड़ी एक बराबर है तो अहीं आगळ नौ नौ अठार चार तेतालीस ओके तमे खाली गुणाकार जगह दिया रूट नी अंदर ज अंदर छूटमार कैपिटल से जे गुणाकार आवे ते एनो जवाब क्लियर बहु सिंपल छे गुणाकार गुणाकार तमे जाते करवाना जो प्रश्न नंबर 13 प्रत्येक प्रश्न में आपेल समतल समांतर लंब छे ते नक्की करो और लंब मारे लाई के बनने नो डॉट शू थाय जीरो तमे खबर है कोनो खूणो એટલે બે સમતલના અભિલંબ વચ્ચે આ સમાંતર માટે શું થાય કે બે સમતલ સમાંતર હોય યાદ રાખજો બે સમતલો સમાંતર હોય તો એ નક્કી કરી શકાય કે અભિલંબ બરાબર છે એટલે કે એમના અભિલંબનો ગુણોત્તર સમાન હોય અભિલંબનો गुणोत्तर समान होता है तो बता दे समान हुआ कहीं ये सोच रहा है तो मैं आवाज़ अच्छी समानता मारे अपना ये क्यों अच्छी तो रेखा वो समानता हुआ अभिलंब मिलने की रेखा अच्छी ये जो चीज़ है जब के पहला अभिलंब आपको हुआ ये क्या है ए वन आई क्या है बी वन जे क्या है सी वन के क्या है અને બીજા સમતલનો અભિલંબ બરાબર ધારો કે છે આ બરાબર એ પ્રમાણે એનો અભિલંબ એ ટુ આઈ કેરેટ બી ટુ જે કેરેટ સી ટુ કે કેરેટ બરાબર તો મતલબ અભિલંબનો ગુણોત્તર સમાન મતલબ શું કે એ વન અપોન એ ટુ બરાબર બી વન અપોન બી ટુ बराबर सी वन अपॉन सी टू जो आ प्रकार की घटना बने इजी कलर सामने धारो कि कोई किंमत के मरे ना के त्रणे नो आंसर के એટલે એક સરખો આનો પણ ભાગાકાર આનો પણ ભાગાકાર આનો પણ ભાગાકાર એ સમાન થાય ક્લિયર તો સમજવાનો તો બંને સમજણો કેવા હોય સમાન થાય એટલે સમાંતર હોય તેના માટે શું ચેક કરવાનો જો લંબ માટે ડોટ જોવાનો બરાબર છે લંબ માટે શું ચેક કરવાનો આપણે ડોટ જોવાનો ડોટ જીરો થઈ જાય તો પરસ્પર લંબ છે અને બંનેમાંથી એક પણ થતું ના હોય એમના વચ્ચેને શું શોધવાનો ખૂણો આપણે જે સૂત્ર શીખ્યા હોય એ આપણે કામ કરવાનું છે ક્લિયર તો
આ એક નોંધ છે એ બરાબર યાદ રાખો. હવે અહીં આગળ આપણને જે પ્રશ્નો આપેલા છે એ બરાબરથી આપણે એક એક જોતા જઈએ. બરાબર, તો જોવા ત્યારે અહીં આગળ જે પહેલો પ્રશ્ન છે, પહેલો પ્રશ્ન એટલે કે એ આપણને પેર આપેલી છે 7x 5y 6z 30 = 0 અને 3x y 10z + 4 = 0. ચાલો આપણે નક્કી કરવાનું છે, અહીંયા શું નક્કી કરવાનું છે કે આપેલ પ્રશ્ન સમતલ સમાંતર છે, લંબ છે, તો બધા માટે આપણે શોધવાનું શું હોય છે બોલો બધા માટે? બરાબર, સૌથી પહેલા સમતલનો અભિલંબ, બરાબર, પહેલા સમતલનો અભિલંબ એટલે કે એક્સ વાય ઝેડના સહગુણ અને 6y² એ પ્રમાણે બીજા સમતલનો અભિલંબ = 3i² j² અને 10k². ક્લિયર? તો બરાબર, હવે શું જોવાનું? સૌથી પહેલા લંબ ચેક કરી લઈએ. તો ભાઈ હવે જો તમે ભાગાકાર કર્યો ને તો આ 7/3 આવશે, 5/-1 આવશે, તો મતલબ કે સરખા થતા જ નથી એમ ભાગાકાર. બરાબર, એનો મતલબ કે સમાનતા તો થવા નથી. તો સૌથી પહેલા શું ચેક કરીએ કે n1 n2 પહેલા સાથે પહેલા ગુણ 7 × 3 = 21, 5 × 1 = 5 અને −60. તમે જોઈએ આગળ, આ તો 21 − 65 = 0 એટલે કે લંબ તો નથી, લંબ નથી. બરાબર છે, 0 હોત તો લંબ. ભાગાકારમાં તમે જુઓ આ 7/3, આ 5/2 સરખા થતા જ નથી ગુણોત્તર. બરાબર, મતલબ કે સમાંતર નથી. તો ના જેટલું શોધો પડે ખૂણો માટે લંબ કે સમાંતર નથી. હવે તેમના વચ્ચેનો ખૂણો cos θ = n1 sin θ n2 sin θ નીચે n1 sin θ. બરાબર, ચલો હવે આ તો આપણે શોધેલા છીએ. અહીંયા કાલે ઓલરેડી અહીંયા પણ શોધી મૂકેલું છે. 5x + 21 કરો. બરાબર, ચલો 5x + 1 = 4 અથવા પ્લસ. ક્લિયર? ક્લિયર. અને નીચે અનુમાન, પહેલાનું માન રાતે તમને યાદથી આવડી જાય. હું પૂરો નહીં કરું પ્રશ્ન. 7 = 49/4 = 25 = 36 એમાં બીજા 9 + 1 = 100. બસ, નીચે વર્ગમૂળ નીકળતું તો કાળો, આ નીકળતું હોય સાદું ના હોય તો ગુણાકાર કરી જે મળે એનો આન્સર. ક્લિયર? આ રીતે તમે શોધી શકો છો. બરાબર, હવે આપણે આવો નવો બીજો જોઈએ, એનો બીજો પાર્ટ. ચાલો બીજા બે ક્વેશ્ચન સૌથી ચલા પહેલા પહેલા તમને ખબર છે ક્વેશ્ચન એ છે એટલા માટે અભિલંબ બરાબર y² + x² + 3 + x² બીજા માટેની વાત કરીએ તો બીજાનો અભિલંબ x² = 1 y² - 2 z = 0. સૌથી પહેલાં તો આપણને રોડ લઈ લઈએ n1 n2, નહીં હોય તો ગુણવામાં જરૂર પડે છે. ચાલો 2 - 2 લખીવાળું તો પદ જ 0. ઓહો, 0 મતલબ શું થઈ ગયું? પરસ્પર લંબ છે. લંબ હોય એટલા માટેનો ખૂણો પૂછ્યો હોય તો ખૂણો કેટલો થાય? θ(90) / π/2 બની. ક્લિયર? પૂરો થઈ ગયો ક્વેશ્ચન. ચલો એના પછીનો બીજો જુઓ. તો એ જ રીતે બીજા માટે અભિલંબ પહેલાં શોધી નાખો. તો અભિલંબ એટલે કે xyz ના સહગુણક 2 - 2 અને 4 k. બરાબર, એ પ્રમાણે n2 માટે જો 3 i
थ्री जे के अने सिक्स के क्लियर। तो अँ ते ध्यान से जो ना, तो जो बेभाग्या त्रण बेभाग्या त्रण बेभाग्या त्रण बने बराबर है। तो माटे तेना अभिलंब नो गुणोत्तर अभी थोड़ा प्रकरण आपवानो गुणोत्तर आ साथे क्या बीजा साथे बीजू तीजा साथे तीजू इज इक्वल टू बधाने शू कहवा के बधाने जवाब सरखा जो आ बे तृतीयांश ज रहेशे माइनस माइनस प्लस बधाना जवाब एक सरखा बधा जवाब सरखा मतलब के केवा छे माटे समांतर। अने समांतर होय तो नवचन खूणो बने ना बने शू बने जीरो छेदे तेने एकबीजा ने ना छेदे तो नवचन खूणो पूछे तो शू लखवानो जीरो लखवानो होय छे। क्लियर। જો એના પછીના અહીંયા કાળે ડી અને ઈ ઓકે સૌથી પહેલા માટે પણ આપણે લઈ લઈએ એમ વન ઇઝ ઇક્વલ ટુ એક્સ વાય ઝેડ ના સહગુણક એ પ્રમાણે અભિલંબ એટલે એક્સ વાય ઝેડ ના સહગુણક જો સંખ્યા બે બે એક એક તો મતલબ શું થાય ગુણોત્તર बे भाग्या बे माइनस एक माइनस एक त्रण त्रण तो बराबर बधाने जवाब करो तो एक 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 मतलब समांतर गुणोत्तर सरखा आवे एटले समांतर पूरो थई गयो। चलो एना माटे जोईए फरीथी जाते कोशिश करो तमारे आई आठ जे अने अहीं आगळ के ये प्रमाण है एम टू माटे जो चलो पहले तो आप जीरो वाय है ना जे एट के क्लियर हो जाओ आ तो गुणोत्तर ना प्रश्न नहीं थे क्या के थी अलग थी आठला छे तो ए आ ए बदा अलग है मतलब के समांतर तो नहीं थे शू चेक कर लिए गुणोत्तर तो मैं मड़े जी सको भागाकार बराबर। चलो तो एन वन डॉट एन टू बराबर चलो जीरो आठ अलग एक तो के नो नॉट इक्वल टू जीरो एट्ले कि समांतर के समान समांतर के लंब नहीं समांतर के लंब नहीं तो शू शोधवानो कॉस थीटा एन वन एन टू નીચે એમનું માપ આવડશે જાતે આવડે ને એમનું શું ના આવડે ઉપર તો શોધેલા જ છે કેટલા એ નવ નીચે ચાલો અહીંયા કાઢે સોળ વત્તા ચોસઠ વત્તા એક સોળ વત્તા ચોસઠ વત્તા એક એટલે એક્યાસી નીચે એ અનાદર એક વત્તા એક રબરનું મંભી એક્યાસી રબરનું પણ રૂટ ટુ પિસ્તાલીસ બરાબર મોઢે ગણી શકાય ચાલો લખી દો આના બરાબર તો અહીંયા બરાબર ગણી નાખ્યા એક્યાસી रूट टू वन अपॉन रूट टू जाए दीदी मन से तो थीटा बराबर पाई बाय फोर तो तेमना वच्चे नो खूणो जाए दीदी मन ठीक है ना तेमने कॉस थीटा मूकी राखवा क्लियर। चलो ओके हवे एना पछी है के बिंदु थी समतल नु अंतर नी बात छे हवे ए टॉपिक जोईए नवो जो एना पछी नो एक टॉपिक छे के आपेल बिंदु थी समतल नु अंतर तो આપેલ બિંદુથી રેખાનું અંતર તમને ખબર છે બરાબર ને તમે આપણે એ સમજીએ કે આ તમે ફટાફટ આવડી જ જાય જો તમને ખબર છે કે ધારો કે કોઈ બિંદુ એ એક્સ વન વાય વન બરાબર થી રેખા એ એક્સ બી વાય સી બરાબર જીરોનું એને લંબ અંતર કહેવામાં આવે છે સીધું અંતર શોર્ટેડ ડિસ્ટન્સ ટૂંકા માં ટૂંકું અંતર એ સીધું જ હોય લંબ અંતર એનું સૂત્ર યાદ કરો આપેલી કિંમત એ મૂકી હતા આપણે એ જે બિંદુ એક્સની જગ્યાએ એક્સ વન પી વાયની જગ્યાએ વાય વન સી જીરોની લેવાના
અને છેદમાં આના સાલમાં વર્ગમૂળની અંદર એ સ્ક્વેર અને બી સ્ક્વેરથી મળે. તો આ જ મેથડ, આ જ વસ્તુ, કશું નવું છે નહીં. બરાબર, હવે આ રેખાની વાત કરી, હું સંતલની વાત કરું. ધારો કે કોઈ બિંદુએ આ જ રીતે એક્સ વન વાય વન ઝેડ વન થી સમતલ આ રીતેમાં હોય, આ અહીંયા જાડે કે આઈ કેરેટ પી જે કેરેટ સી કે કેરેટ બરાબર ડી, અથવા આનું બીજું સ્વરૂપ પણ તમને ખબર છે એ એક્સ બી વાય સી ઝેડ બરાબર ડી બરાબર થી સમતલ નું લંબ અંતર. ક્લિયર? તો સમતલ નું અંતર આ જ રીતે બરાબર મૂકી દેવાનું. આ પેલા અહીં સમતલમાં પેલા રીતે કન્વર્ટ કરી નાખો. અહીં આગળ જેમ કિંમત મૂકી એમ કિંમત મૂકી દો. તો એ એક્સ વન બી વાય વન સી ઝેડ વન ડી આ બાજુ લઈ જવા માઇનસ ડી અને છેદમાં એ જ રીતે એક્સ વાય ઝેડના સહગુણકોનો વર્ગમૂળનો સરવાળો એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર અને ઝેડ સ્ક્વેર સોરી એ સ્ક્વેર બી સ્ક્વેર સી સ્ક્વેર ભૂલી ગયો. આ રીતે બરાબર સુધી શકે પ્રશ્ન થઈ ગયો. આ વાત આપણે કોઈ ઓટોમેટિક યાદ આવી જાય, કોઈ જરૂર નથી. ક્લિયર? બરાબર, જો કસ્ટમ નંબર ચૌથી હોય છે આપેલ બિંદુથી સમતલનું અંતર શોધો. આ બિંદુ છે ના, આ બિંદુ લઈ લીધે આ સાથે સરખામણી કરી દેવા. બિંદુને આપણે કહીશું એક્સ વન વાય વન ઝેડ વન આ સમતલ. બરાબર, તો બિંદુથી સમતલ વચ્ચેનું અંતર સૂત્ર છે મૂકી દઈએ એ એક્સ વન બી વાય વન સી ઝેડ વન ડી પ્લસ કે માઇનસ જે આવતા હોય તે અને નીચે એ સ્ક્વેર પી સ્ક્વેર અને સી સ્ક્વેર. ક્લિયર? તો ચાલો અહીં તો બિંદુ બધા ઝીરો ઝીરો છે તો અહીં ઝીરો મૂકીશ. ઝીરો આપણ ઝીરો આપણ ઝીરો માઇનસ ત્રણ છેદમાં ત્રણનો વર્ગ નવ ચારનો વર્ગ સોળ અને અહીં અગાડે ઝેડનો ઝેડ કેટલા પેલા બાર છે તો બાર ઝેડ છે તો એકસો ચુમ્માલીસ માનકમાં ત્રણ સરવાળો બનાવો. બરાબર, એટલે અહીંયા ગાડે નવ એટલે દસ ને એક ઓગણીસ બધી પડી એક પંદર ને એક સોળ. બરાબર, વન સિક્સ નાઇન તો ત્રણના છેદમાં તેર. ક્લિયર? તો આ એનો જવાબ. ચલો આ જ રીતે બીજો ક્વેશ્ચન છે બી બે ગણાઈશ, બાકીના બધા જાતે પૂરા કરતા હતા જાતે પણ શોધો જ આવે છે. જો બી બી માટે પણ આપણને કીધેલું છે તો બિંદુ ત્રણ માઇનસ બે એક સમતલ છે બે એક્સ વાય અને ટુ ઝેડ ત્રણ બરાબર ઝીરો. લંબંતર સૂત્ર મૂકતો નથી તો અંતર બરાબર કેરમ કેરમ ત્રણ દુ છ માઇનસના પ્લસ બે અહીંયા ગાડે બે વત્તા ત્રણ અને પ્રમાણે એક્સ વાય ઝેડના સહગુણકોનો વર્ગ ચાર એક અને ચાર નીચે તો ત્રણ ઉપર અહીંયા છ વત્તા બે આઠ ને બે દસ ને તેર વાગે ત્રણ. બરાબર, જે આવે તે જાતે કરવાનું છે. આ પ્રમાણે આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ સંપૂર્ણ પૂરું થઈ ગયું. હજુ પણ એક બે ટોપિક એવા છે જેના ના જે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ત્રણ ચાલે ત્યાં સુધી આવ્યા નથી તો હવે એ બે ટોપિકની ચર્ચા કરી લઈએ. જે ટોપિક છે રેખા અને સમતલ વચ્ચેનો ખૂણો, આપણે બે સદિશ વચ્ચેનો ખૂણો પણ જોઈ ગયા, બે રેખાઓ વચ્ચેનો પણ ખૂણો જોઈ ગયા, બે સમતલ વચ્ચેના પણ ખૂણા જોઈ ગયા. હવે ઉલટું છે, બરાબર, બધામાં કોષ સૂત્ર આવે છે. બે સદિશ વચ્ચેનો ખૂણો એમાં પણ કોષ સૂત્ર,
समतल वच्चे खूणो एम कॉस्ट नु सूत्र बे रेखा वच्चे खूणो समतल रेखा माटे मानांक आवे छे ज्यारे बे सदिश वच्चे खूणा माटे वच्चे मानांक आवतो नथी बराबर याद रखो तो कारण के बे रेखा एटले बे रेखा नो जे खूणो हतो ए हमेशा लघुकोण खूणो लेवामां आवे छे बे समतल वच्चे खूणामां पण बे रेखा अभिलंबन लईए छे एटले लघुकोण लेवामां आवे छे बराबर तो ये प्रमाण अहीं आगे पण एक अपनी पास एक रेखा एक समतल वच्चे खूणो रेखा ने समतल तो समतल सुधी अभिलंब बे रेखा थई गई तो एना अँ बे अलग अलग डिफरेंट है बे सामन हो तो कॉस्ट बने असमान वस्तुओं हो वे अलग साइन आप सूत्र में साइन तो जो धारो कि मेरी पास कोई रेखा है तब खबर रेखा ए प्लस लैम्डा बी अने समतल बराबर समतल आर एन इज इक्वल टू डी बराबर तो अँ आगे तक खबर है जो हूँ अँ आगे आर समतल आगे अपने लखी है तक खबर आना आगे भाई एक्स वन वाई वन जीरो लीजिए एक्स वन आई कैरेट रेखा माने प्लस वाई वन जे कैरेट जेड वन के कैरेट प्लस लेमड़ा अँ आगे बी वन आई कैरेट हाँ अँ आगे बी टू जे कैरेट बी थ्री के कैरेट बराबर है तो मतलब आ रेखा की दिशा थी रेखा शू लीजिए आप रेखा ने शू लीजिए दिशा पर अँ बी सी में बी सी लख बी सी आप सीम्पल में जनता नहीं ए बी और सी क्लियर तो प्रमाण अँ आगे अँ आगे बे भेगा थे एट वन वन नाम आप दू चलो अँ आगे समतल तो समतल तो तुम्हें खबर है समतल में अभिलंब तो आज समतल एनो अभिलंब तुम सोचता है इज इक्वल टू आप लीजिए एम ए टू लो छू आगे ई टू आई क्या बी टू जे क्या सी टू के तो अँ आगे रेखा ने दिशा थी लेवा संपूर्ण अभिलंब लेवा खूण तो साइन थीटा बराबर अँ थी आ दिशा एट के बी डॉट एम छेद एम आर पास आ सूत्र है सीम्पल रेखा में दिशा समतल में अभिलंब એના વચ્ચે સાઈનની મદદથી આપણે શોધવાનું હોય છે તો આ એક સૂત્ર આવી ગયું તમારી પાસે નવું તમે કીધું સૂત્રમાં ભંડાર છે આની અંદર તો ઉદાહરણ જો તમને બધાને ખબર છે રેખામાં ખબર ને તો નીચેના પદે એક્સ વાય છે આ એક્સ વનમાં જે પસાર થતું બિંદુ અને નીચેના પદે શું થશે આ દિશા તો માટે રેખા માટે બી એટલે કે ટુ વાય કે थ्री जे कैरे सिक्स के कैरे अभिलंब बराबर एक्स वाई जेड सहगुण दस आई कैरे टू जे कैरे माइनस अग्यार के कैरे एक रेखा है एक समतल है तो सूत्र प्रमाण साइन थीटा हो साइन थीटा सूत्र है दिशा रेखा की दिशा समतल अभिलंब डॉट नीचे ये जो प्रमाण है क्लियर चलो हमें तो डायरेक्ट पहला साथ पहला गुणाकार वीस त्रण दो माइनस छसठ बराबर नीचे चलो बी एटले मान तो खाली सूत्र है आपने खबर तुम जाते कर सको एम छो तो चार नौ छत्रीस सौ चार एक सौ ना एक साथ रूपा भी नहीं लगा जो माइनस साइन तो चालीस बच्चे ऊपर तो प्लस थी जाए नीचे अँ आगे साथ रूपा को छत्रीस एट आ सात थी जाए अँ आगे सौ
125 200 નો 25 નો 15 થઈ જશે ક્લિયર તો 40 છેદમાં છેદમાં કડાળો 5 ઉડવાના છે 5 ઉપર 8 આવશે નીચે 3 આવશે એટલે 8 7 થઈ 21 તો 8 છેદમાં 21 બરાબર છે તો આ એનો સુધી જશે ખૂણો અને થીટા કરી લખવું હોય તો સાઈન ઇનવર્સ તો થીટા કરી લખો તો માટે થીટા સાઈન ઇનવર્સ કરી 8 છેદમાં 21 તમે આગળ લખી શકો છો ઓકે એના પછી ટોપિક એવો છે ફક્ત જો આપણને આપણો ઉદાહરણમાં જ છે અને આપણો ખાલી ઉદાહરણમાં જ છે સ્વાધ્યાયમાં દાખલો આપેલો નથી 11.3 સુધી નથી સ્વાધ્યાયમાં એકાદ આવશે ઓકે તો યાદ રાખજો નાની નાની વસ્તુઓ છે એના પછી એક બે રેખાઓ સમતલીય હોવા માટેની શરત તો બંને રેખા એક જ સમતલમાં છે કે નહીં એ હોવા માટેની શરત કઈ જો બે રેખા પરસ્પર છેદતી હોય બરાબર બે રેખાઓ પરસ્પર કેવી હોય છેદતી હોય તો જે છેદવાની શરત હતી એ યાદ કરો તો એ જ એના માટેની શું છે શરત છે અહીં આગળ બે રેખા છેદતી હોય એ જ હોય તેને સમતલીય પણ કહેવાય તો એ જ એની શરત છે જો એના પછી એક છે બે રેખાઓ સમતલ્ય હોવાની શરત તો મેં તમને કહ્યું બે રેખાઓ છેદક હોવાની જે શરત હતી એની એ છે યાદ કરો ધારો કે બે રેખાઓ પહેલી રેખા L1 A1 પ્લસ લેમ્ડા P1 અને બીજી રેખા L2 A2 પ્લસ લેમ્ડા B2 ક્લિયર તો આપેલી બે રેખા તમને ખબર છે માનો રિયાઝ રૂપે લખું તો માટે રેખા L1 અહીં તો પણ લખાય તમે પહેલા ઘટક હોય એટલે તમને ખબર છે X1 હવે ગુણોત્તર સ્વરૂપમાં આવી જાય કે નથી લખતો X1 Y1 Z1 એટલે હમણાં આપણે અહીંયા આગળ ABC ના માટે એટલે A1 B1 C1 બરાબર એ પ્રમાણે બીજી રેખા L2 = X2 Y2 અને Z2 લેમડા A2 B2 C2 તમે ખબર બે રેખા વચ્ચેના સંબંધ જે છેદક માટેની શરત અને તે છેદક છેદક માટે નિભાઈ માં સમતલી ને શબ્દ લખેલો પણ ફરક ખબર એ જ શરત છે એટલે અહીંયા આગળ એના ડીપમાં બતાવ્યું નથી બરાબર છે તો શું શરત હતી તમને ખબર છે તો સમતલ્ય હોવા માટે L1 અને L2 સમતલ્ય સમતલ્ય નો મતલબ શું બંને રેખા એક જ સમતલ સમતલ્ય હોવાની શરત શું હતી યાદ કરો A2 A1 ડોટ B1 ક્રોસ B2 0 બધી હોઈએ હા પહેલાં બધા કીધું કે કોઈ પણ બે રેખાનો સંબંધ એના માટે પહેલાં બધીની દિશા લેવાનું બંનેનો ક્રોસ શોધવાનો ક્રોસ શોધ્યા પછી અહીં A2 અને C1 ડોટ કરવાનો તો જવાબ 0 થાય તો છે તો ના થાય બરાબર છે અને આપણે તમારે ડિસ્ટ્રેક્શન પણ લખવું હોય તો આપણે જો ડિસ્ટ્રેક્શન પણ લખવું હોય તો એ ગાડે આ તમારી પાસે જો કહે છે X2 - X1 હા A2 હા બને અરે X2 - ડિસ્ટ્રેક્શન પણ લખાય X2 - X1 એ પ્રમાણે Y2 - Y1 એ પ્રમાણે Z2 - Z1 ડોટ અને ક્રોસ એટલે બોક્સ પણ એડવર્ડ અને ક્રોસ પછી અને A1 B1 C1 પહેલા બીના A1 B1 C1 અને A2 B2 C2 નિશ્ચયનો જવાબ જો 0 આવે તો તમે કહી શકો કે આપણે રેખાઓ સમતલ્ય છે સેમ વસ્તુ આપણે રેખામાં ભણેલા છીએ અહીં પણ ટોપિક હતો એટલે આપણે એની ચર્ચા કરી લીધી જો ઉદાહરણ નંબર 21 છે એને રિલેટેડ છે જોઈ લઈએ જો ઉદાહરણ નંબર 21 છે એટલે છેલ્લો ટોપિક પૂરો કંઈ કંઈ નવું યાદ રાખવાનું નથી હવે ઓકે રેખાઓ સમતલ્ય આપેલી છે કાર્તિય સ્વરૂપની એકદમ એક્સો માઇમાન જળવાઈ લઈએ
પહેલી રેખા L1 માટે બરાબર આપણે અહીંયા A1 સદિશ ગુણોત્તર સ્વરૂપમાં લખું છું અહીંયા ચલો માઈ નિશાની બદલે માઇનસ 3 અને 5 નીચેથી દિશા બરાબર માઇનસ 3 અને 5 અને 5 ગુણોત્તર સ્વરૂપમાં લખ્યા બીજી રેખા માટે L2 માટે A2 ચલો પહેલો ઘટક સહગુણક એટલે અહીંયા આગળ માઇનસ 1 2 અને 5 એ પ્રમાણે આ તમને આવડતું છે રેખા આપણે સમજી લીધી છે હા બસ તો સમતલ જે હોવા માટેની શરત તો ડાયરેક્ટ આ નિશ્ચયનું શું મૂકી દેવાની કિંમત x2 માઇનસ x1 બરાબર સૂત્ર મેં મૂકેલું છે x2 માઇનસ x એટલે આવે માઇનસ એટલે અહીંયા આગળ 2 થઈ જાય ઓકે आंसर जो जीरो मे तो शू हे सादू आंसर जीरो मे तो संतरीय हे क्लियर तो सादू बाबू विस्तरण करजो બરાબર આન્સર આપણું શું આવશે ઝીરો આવશે માટે સમતલ અહીંયા છે ક્લિયર તો જે રેખામાં હતું એટલે સમતલ આવ્યું રેખા સમતલ કોમ્બિનેશન કરીને લગાડે ક્લિયર તો આ સાથે 11.3 રિલેટેડ સંપૂર્ણ બધું જ કામ પૂરું થઈ ગયું જોવા બંને ચેપ્ટરો થોડા લેન્ધી છે મોટા છે બહુ બધી વસ્તુ યાદ રાખવાની બહુ સરળ છે સંકલન જેટલું કે વિકલિતના ઉપયોગ હોય એટલું હાર્ડ નથી બરાબર તો તમે એને મહેનત કરો 14માંથી 14માં પૂરેપૂરા આવવા જોઈએ આ જ વસ્તુ જેડબલ્યુમાં આનો આજ કશું નવું એમાં આવતો નથી આની આ જ વસ્તુ છે તો સરસ રીતે એને તૈયાર કરો ઓકે બાય